હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું નવા સ્વાદ સાથે કુંભણિયા સેવ. ફ્રેન્ડ્સ, અહીંયા લુક તમે જોઈ શકો છો. એકદમ મસ્ત ગ્રીન કલર સાથે આ સેવ તૈયાર થયેલી છે. કુંભણિયા ભજીયા તો તમે અનેક વખત ખાધા હશે. શું ક્યારેય કુંભણિયા સેવ ખાધી છે? એક વખત ચોક્કસ બનાવો, ઘરના બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવીએ કુંભણિયા સેવ માત્ર 20 મિનિટમાં. ક્રિસ્પી અને ખસ્તા કુંભણિયા સેવ બનાવવા માટે પહેલાં એક ગ્રીન પેસ્ટ તૈયાર કરવાની છે. તો અહીંયા એક મિક્સર જાર લીધેલો છે. મિક્સર જારમાં 1 કપ ફ્રેશ લીલી મેથી ઉમેરશું, સાથે 1 કપ ફ્રેશ પાલક. બધી ભાજીનો ઉપયોગ સારી રીતે ધોઈને કરવાનો છે, તો સમારેલી પાલક પણ મિક્સર જારમાં ઉમેરી દઈશું. સાથે 1 કપ ફ્રેશ ફુદીનો ઉમેરશું, 3/4 કપ લીલા ધાણા ઉમેરશું, સાથે 2 તીખા લીલા મરચાંના ટુકડા, થોડા આદુના ટુકડા અને 1 લીંબુનો રસ ઉમેરશું, કે 2 થી 3 ચમચી જેટલો. હવે બધું એકદમ સારી રીતે પીસાઈ જાય એ માટે 1/4 કપ જેટલું ચીલ્ડ એકદમ ઠંડુ પાણી ઉમેરશું અને બધી જ સામગ્રી પીસી લેશું. અહીંયા થોડું ઠંડુ પાણી ઉમેરવાથી તમે કલર જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પેસ્ટનો એકદમ મસ્ત ગ્રીન કલર આવેલો છે. તો ફ્રેન્ડ્સ, આપણી ગ્રીન પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. પણ અત્યારે તૈયાર થયેલી પેસ્ટ સાથે જો તમે સેવ બનાવશો ને તો મશીનમાં અટવાઈ જશે, એટલે આ પેસ્ટને ગાળવી ખૂબ જ જરૂરી છે. તો અહીંયા એક મિક્સિંગ બાઉલ ઉપર ચાયણો રાખેલો છે. તૈયાર કરેલી પેસ્ટ છે ને એ આપણે ચાયણામાં ઉમેરી દઈશું. સારી રીતે ગાળી લેશું. હવે તૈયાર થયેલી પેસ્ટ સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. મસાલામાં આપણે ખાલી એક મીઠાનો જ ઉપયોગ કરવાનો છે, બાકીના કોઈ મસાલા ઉમેરવાની જરૂર નથી. અહીંયા મેં 1 કપ ચણાનો લોટ લીધો છે. ચણાના લોટનું કોઈ માપ નહીં રહે, જેટલું આ પેસ્ટ સાથે ચણાના લોટની જરૂર પડે ને એટલો લોટ આપણે ઉમેરવાનો રહેશે. અને સેવ એકદમ ક્રિસ્પી અને ખસ્તા બને એ માટે 1/2 કપ ચોખાનો લોટ લીધો છે. ફ્રેશ બજારમાં મળતી સેવમાં એ લોકો મોસ્ટલી મેંદાનો ઉપયોગ કરતા હોય છે. જ્યારે આપણે ઘરે સેવ બનાવીએ ને તો મેંદાની જગ્યાએ ચોખાના લોટનો ઉપયોગ કરશું. લોટ પેસ્ટ સાથે સરસ મિક્સ કરી દઈશું. અહીંયા બંને લોટ મિક્સ કરતા બેટર તમે જોઈ શકો છો કે એકદમ ઢીલું છે. હજી વધારે આપણે 1/2 કપ ચણાનો લોટ ઉમેરશું, પણ બધો લોટ એકી સાથે નહીં ઉમેરી દઈએ. થોડો થોડો લોટ મિક્સ કરતા જશું અને જેમ જરૂર પડે એમ એ રીતે ઉમેરતા જશું. અહીંયા સેવનો લોટ બાંધી લીધો છે અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે હાથ અડાડ્યા વગર જ આપણો સેવનો લોટ તૈયાર થઈ ગયો છે. વધારે મારે 1/2 કપ લોટની જરૂર પડેલી, એટલે ટોટલ 2 કપ ચણાનો લોટ અને 1/2 કપ આપણે ચોખાના લોટનો ઉપયોગ કરેલો છે. બસ હવે સેવ બનાવી લઈએ. સેવ બનાવવા માટે અહીંયા મારી પાસે જાડી અને ઝીણી 2 જાડી છે. તમે ઈચ્છો તો આ રીતે જાડી જાડીમાં પણ સેવ બનાવી શકો છો, પણ અત્યારે આપણે ઝીણી જાડીનો ઉપયોગ કરી અને એકદમ સરસ બારીક સેવ તૈયાર કરશું. જાડી આપણે મશીનમાં ફિટ કરી દઈશું અને મશીન છે ને તેલથી ગ્રીસ કરી લેશું. આ રીતે બધી બાજુ તેલ લગાવી દીધા પછી તૈયાર કરેલો લોટ છે ને એ મશીનમાં ભરી લેશું. હવે ઘણી વખત સેવ કે ગાંઠિયા બનાવવા ટાઈમે લોટ ઉપર આવી જતો હોય છે ને, તો વધારાની કોઈ એક જાળી હોય ને એ ઉપર રાખી દેવાની. જો તમે આ રીતે ઉપર જાળી રાખશો ને તો ઉપર ક્યારેય લોટ નહીં આવે અને બધા જ લોટની સેવ તમારી તૈયાર થશે. મશીન પેક કરી દઈશું અને હવે સેવ બનાવી લેશું. સેવ બનાવવા માટે અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે સેવ બનાવી લઈએ. મશીનને આ રીતે ઘડિયાળની જેમ ફેરવવાનું, જેથી તમારી સેવ એકદમ પરફેક્ટ તૈયાર થાય. અને ફરી પાછો આ રીતે ઉલટો આટો ફેરવી દેવાનો, જેથી સેવ પડતી બંધ થઈ જશે. સેવ આ રીતે કડાઈમાં પાડો ને એટલે બબલ્સ ઓછા થાય ને ત્યાં સુધી સેવને અડવાની નથી, નહીતર સેવ તેલમાં વિખરાઈ જશે. અહીંયા જુઓ કે બબલ્સ થોડા ઓછા થાય ને એટલે સેવ પલટાવી લેવાની. અહીંયા સેવમાં પડતા બધા જ બબલ્સ ઓછા થઈ ગયા છે, તો તેલ નિતારી અને સેવ બહાર કાઢી લેશું. ફ્રેશ, તમે સેવનો કલર જોઈ શકો છો, એકદમ મસ્ત ગ્રીન કલર સાથે આપણી સેવ તૈયાર થઈ છે.
અહીંયા આપણી કુંભણિયા સેવ તૈયાર થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ તમે જુઓ કે માત્ર 2 કપ લોટમાંથી ડબ્બો ભરીને આપણી સેવ તૈયાર થાય છે. અને ક્રિસ્પી તો એવી કે હાથમાં લેતા તૂટી જાય. બિલકુલ તેલ ભરાયા વગરની આ સેવ તૈયાર થઈ છે. અહીંયા જુઓ આપણી સેવ કેટલી ક્રિસ્પી થઈ છે. ફ્રેન્ડ્સ તમે અવાજ સાંભળી શકો છો. અને સેવ તોડતા જ મારા હાથ બિલકુલ તેલવાળા નથી થયા, તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ તમે આજ સુધી કુંભણિયા ભજીયા તો અનેક વખત ખાધા હશે. શું ક્યારેય કુંભણિયા સેવ ખાધી છે? જો ક્યારેય ના બનાવી હોય ને તો એક વખત ચોક્કસ ટ્રાય કરવા જેવી છે. ટેસ્ટમાં બેસ્ટ બને છે અને બનાવવાનો સમય પણ એકદમ ઓછો છે. તો ફ્રેન્ડ્સ જો તમને મારા આવા અવનવા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો. અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. તો આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.